વિદ્યાર્થી મિત્રો, ગુડ મોર્નિંગ. હું દીપક વિરડા પરિશ્રમ સ્કૂલ વતી આપ બધાનું હાર્દિક સ્વાગત કરું છું. જુઓ વિદ્યાર્થી મિત્રો, આપણે છેલ્લા લેક્ચરમાં ખાલી આપણે કયા વિષયો ભણશું એની ચર્ચા કરી હતી. કયા કયા વિષયો આવે છે, એમાંથી ઓપ્શનલ વિષય કયા છે, ફરજિયાત વિષય કયા છે એની ચર્ચા કરી હતી. અને છેલ્લે મેં તમને એવું કીધું હતું આપણે નામાના મૂળ તત્વો વિષય જે મારો સબ્જેક્ટ છે, જે મારે તમને ભણાવવાનું છે એની ચર્ચા આપણે કરી. તો આપણે થોડા બહુ પહેલાના સમયમાં ગયા છીએ. પહેલા શું હતું? વસ્તી ઓછી હતી, લોકો છે રખડતું ભટકતું જીવન જીવતા હતા, વસ્તુઓની સંખ્યા ઓછી હતી, જેટલી જરૂરિયાત હતી એ લોકો છે એ જરૂરિયાત પોતાની જાતે મેળવી લેતા હતા. પરંતુ જેમ જેમ વસ્તી વધતી ગઈ, નવી નવી વસ્તુઓ આવવા માંડી, તેવી રીતે લોકો છે એકબીજા સાથે વસ્તુઓની પછી અદલા બદલી, એટલે જેને આપણે સાટા પદ્ધતિ કહીએ છીએ, એ રીતે પોતાનું જે જરૂરિયાતની વસ્તુઓ છે તે મેળવતા હતા, જેને આપણે સાટા પદ્ધતિ કહીએ છીએ. કઈ પદ્ધતિ કહીએ છીએ? સાટા પદ્ધતિ. કે લોકો છે દાખલા તરીકે કોઈ ખેડૂત છે તેને ઘઉંનું ઉત્પાદન થયું હોય અને એને કોઈ સુથાર પાસે કોઈ ખુરશી કે ફર્નિચર કંઈ બનાવવાનું છે તો એ સુથાર પાસેથી ફર્નિચર લેતા બદલામાં ઘઉં આપતા. કાપડની જરૂરિયાત હોય, કાપડના બદલામાં ઘઉં આપતા. એવી જે પદ્ધતિ હતી, સાટા પદ્ધતિ હતી, ત્યારે વસ્તીઓ બધી ઓછી જ હતી, વ્યવહારોની સંખ્યા ઓછી હતી. વ્યવહારો કોને કહેવાય? તો કે કોઈ પણ વ્યક્તિઓ સાથે થયેલી લેવડ દેવડ એને આપણે શું કહીએ છીએ? વ્યવહારો. એ વ્યવહારોની સંખ્યા ઓછી હતી એટલે કઈ લખવાની જરૂર ન પડતી. જેમ જેમ વસ્તુ એ બધોનો વિસ્તાર છે એ વધતો ગયો, પછી લોકોને એ યાદ રાખવામાં મુશ્કેલીઓ પડતી. કારણ કે વસ્તી વધારે હતી, જાજા લોકો, વધુ લોકો માટે વધુ લોકો પાસેથી આપણે વસ્તુઓની આપ-લે કરતા બધું જ આપણે યાદ ન રહે. એટલે પછી થોડું એ લખતા છે, કોઈ જગ્યાએ લખતા કે આ ભાઈને આપણે 5 કિલો ઘઉં આપ્યા છે, એની પાસેથી આ વસ્તુ લેવાની. ખાલી સામાન્ય વ્યવહાર લખતા. કેવો વ્યવહાર લખતા? સામાન્ય. પછી ધીમે ધીમે ઘણી બધી સાટા પદ્ધતિઓમાં પણ મુશ્કેલીઓ પડવા માંડી. કોઈને ખેડૂતને છે ફર્નિચર જોઈએ છે, પણ સુથારને છે કે જે ફર્નિચર બનાવે છે એને ઘઉં નથી જોતા. ખેડૂતને ઘઉં જ આપવા છે, ફર્નિચર જોઈએ છે, સુથારને નથી જોતા ઘઉં. તો હવે એ શું થશે? તો કે વસ્તુઓની આપ-લે નહીં થઈ શકે. એટલા માટે નાણાંની શરૂઆત. જેની શરૂઆત થઈ નાણાંની, એટલે કે રૂપિયાની. પહેલા છે સોના ચાંદીના એવા સિક્કાઓ છે આવતા, પછી ધીમે ધીમે નોટો, ચલણી નોટો. હવે તો આપણે નેટ બેન્કિંગ ને પ્લાસ્ટિક એટલે કે એટીએમ નાણું એ બધા નાણાંની અત્યારે આપણે શરૂઆત થઈ ગઈ છે. પરંતુ વિદ્યાર્થી મિત્રો, એ નાણાંની શરૂઆત થઈ પછી જે કંઈ પણ વ્યવહારો છે એ લખવામાં, વ્યવહારો કરવામાં સરળતાઓ ઊભી થવા માંડી ધીમે ધીમે. હવે એવું થયું કે આ નાણાં તો આવી ગયા, પણ હવે કોઈ જગ્યાએ લખવું કઈ રીતે, આપણે એનો ઉપયોગ કઈ રીતે કરશું? તો વિદ્યાર્થી મિત્રો એના માટે હિસાબોની પદ્ધતિઓ વિકસાવી. જો વિદ્યાર્થી મિત્રો તમે કદાચ ચંદ્રગુપ્ત મૌર્ય એવું કદાચ નામ સાંભળ્યું હશે, તો એના સમયમાં પણ એક ચાણક્ય, જે આપણે કોટિલ્ય તરીકે પણ ઓળખીએ છીએ, એમણે પણ ચંદ્રગુપ્ત મૌર્યના સમયમાં એના જે રાજાના જે હિસાબો છે એ લખવાની શરૂઆત કરેલી હતી. એટલે આપણે પ્રાચીન કાળથી, એટલે આમ જો ઈસવીસન પૂર્વે પહેલાની વાત છે, ચંદ્રગુપ્ત મૌર્ય ઈસવીસન પૂર્વેમાં થઈ ગયેલા રાજા છે. એના સમયમાં પણ હિસાબો લખાતા. હિસાબો એ જે કંઈ પણ પદ્ધતિઓ છે, કોટિલ્ય એટલે કે જે ચાણક્ય છે એને પણ વિકસાવેલી હતી. હવે એનાથી જો દૂરની વાત કરીએ તો મહાભારતમાં ઉલ્લેખ છે કે યુધિષ્ઠિરે છે નકુલને જે કંઈ યુદ્ધના હિસાબો છે લખવાનું કીધું હતું. એટલે એનો મતલબ એમ કે ત્યારે પણ હિસાબો તો લખાતા હતા. પણ હવે ધીમે ધીમે બધી પદ્ધતિઓ છે એ વિકસાઈ ગઈ. અત્યારે આપણે જોઈએ તો બે પદ્ધતિઓ છે. એક જૂની પદ્ધતિ જે છે એને આપણે દેશી નામા પદ્ધતિ કહીએ છીએ. કઈ પદ્ધતિ કહીએ છીએ? દેશી નામા પદ્ધતિ. હવે પહેલા આપણે આની વાત કરી લઈએ, દેશી નામા પદ્ધતિ. આની શરૂઆત કોણે કરી? તો કે એ કોઈને ખબર નથી. દેશી નામા પદ્ધતિની શરૂઆત કોણે કરી, ક્યારે કરી, કોઈને ખબર નથી.
તો દેશી નામક પદ્ધતિ કેવી રીતે લખાતું? તો કે સળ પાડીને, સળ એટલે ચોપડામાં છે ઊભા વાળીને છે સળ પાડીને હિસાબો લખતા હતા. કઈ રીતે લખાતી? સમયગાળો કયો? તો કે એ લોકો છે એ આપણા ગુજરાતી મહિનાઓ પ્રમાણે, કોઈ બીજા કોઈ રાજ્ય હોય તો એના મહિનાઓ પ્રમાણે, આપણે ગુજરાતી છે ગુજરાતી મહિના કારતક, માગસર, પોષ, માઘ, ફાગણ એ રીતે છે એ લોકો લખતા હતા. પણ એમાં થોડીક મુશ્કેલીઓને લીધે પછી આને આપણે સૌથી જૂની પદ્ધતિ તરીકે પણ ઓળખીએ છીએ. એમાં થોડીક મુશ્કેલીઓને લીધે હવે આપણે દેશી નામક પદ્ધતિ મોટા ભાગે કોઈ હિસાબો લખતા નથી. અને આપણે હવે દેશી નામક પદ્ધતિઓ બહુ હિસાબો લખવાના આવશે, પરંતુ આપણે એક નાનું ચેપ્ટર છે જે ખાલી થિયરીમાં ભણવાનું આવશે 11માં દેશી નામક, પરંતુ એના હિસાબો આપણે લખવાના આવતા નથી. પણ વિદ્યાર્થી મિત્રો, આપણે જે હિસાબો લખશું એ પદ્ધતિ છે દ્વિનોંધી નામક. કઈ પદ્ધતિ છે? દ્વિનોંધી નામક પદ્ધતિ. આ પદ્ધતિ છે ને વૈજ્ઞાનિક પદ્ધતિ છે. કેવી પદ્ધતિ છે? વૈજ્ઞાનિક. શું કામ એને વૈજ્ઞાનિક પદ્ધતિ કહે છે? કારણ કે એની હિસાબોની ચકાસણી કરવામાં, ભૂલો શોધવામાં ઘણી બધી રીતે ઉપયોગી થાય છે, એટલે આપણે એને વૈજ્ઞાનિક પદ્ધતિ કહીએ છીએ. અને આ જે પદ્ધતિ છે ને દેશી નામક, એની વહી ખાતા પદ્ધતિ તરીકે પણ ઓળખાય છે. વહી ખાતા, વહી ખાતા પદ્ધતિ. આ બે નામ છે એટલે કે બેના પેલા દેશી નામ છે વહી ખાતા કહેતા ને દ્વિનોંધી નામક પદ્ધતિ વૈજ્ઞાનિક પદ્ધતિ તરીકે પણ આપણે ઓળખીએ છીએ. આ પદ્ધતિની શરૂઆત કોણે કરી, ક્યારે કરી, એનો આપણી પાસે ઉલ્લેખ છે. આ જે દ્વિનોંધી નામક પદ્ધતિ છે ને 1494, ત્યારે વિદ્યાર્થી મિત્રો 1494 એક ઇટાલીના પાદરી હતા લ્યુકા પેસિઓલી, જેમણે આ પદ્ધતિની શરૂઆત કરી. એમણે એના પુસ્તકમાં છે એની રજૂઆત કરી. 1494 ઇટાલીના એક પાદરી હતા, તેમણે સૌપ્રથમ છે એક દ્વિનોંધી નામક પદ્ધતિ કઈ રીતે લખવી એની શરૂઆત એના પુસ્તકમાં કરેલી છે. અને આ પદ્ધતિ પ્રમાણે જ આપણે બધા હિસાબો લખીએ છીએ. અત્યારે મોટા ભાગના લોકો જે પદ્ધતિનો ઉપયોગ કરે છે હિસાબો લખવામાં, એ કઈ પદ્ધતિ છે? દ્વિનોંધી નામક પદ્ધતિ. એ દ્વિનોંધી નામક પદ્ધતિ પ્રમાણે જ આપણે બધા હિસાબો 11માં શીખવાના છે. તે રીતે જ આપણે બધા હિસાબો લખવાના છે. ભવિષ્યમાં પણ જો કદાચ તમારે આગળ ભણવાનું થાય તો મોટા ભાગે આપણે આ પદ્ધતિ પ્રમાણેના જ દાખલાઓ છે પરીક્ષામાં અને તમારે ભણવામાં બંનેમાં ઉપયોગ આવવાના છે. દ્વિનોંધી નામક પદ્ધતિ પ્રમાણે આપણે બધા હિસાબો લખશું. દેશી નામક પદ્ધતિ પ્રમાણે હવે કોઈ હિસાબ લખતા નથી. તો વિદ્યાર્થી મિત્રો, આજે મેં ત્યાં ચર્ચા કરી એ ખાલી શેની ચર્ચા કરી? તો કે પેલા હિસાબો નહોતા લખતા, હવે જે ભૂલ કેમ પડી, વસ્તુઓ, વસ્તી, નાણું આવ્યું, લોકોના વ્યવહારોની સંખ્યા વધી, એટલા માટે દેશી નામક પદ્ધતિની કે જે કાંઈ પણ નામું લખવા માટેની પદ્ધતિઓની છે શરૂઆત થઈ. દેશી નામક પદ્ધતિ છે મોટે ભાગે પ્રાદેશિક ભાષામાં લખાતી. કઈ ભાષામાં લખાતી હોય? પ્રાદેશિક ભાષામાં. ગુજરાત છે, આપણે ગુજરાત છે તો ગુજરાતીમાં લખાતી, મહારાષ્ટ્ર છે તો ત્યાં મરાઠીમાં લખાતી. એ પ્રાદેશિક ભાષામાં છે લખાતા હતા પહેલા, પણ એની શરૂઆત પણ તેની આપણને ખબર નથી. દ્વિનોંધી નામક પદ્ધતિ જેમાં આખા વિશ્વમાં મોટા ભાગના જે હિસાબ લખીએ છીએ એ દ્વિનોંધી નામક પદ્ધતિ પ્રમાણે લખીએ છીએ, જેને આપણે વૈજ્ઞાનિક પદ્ધતિ પણ કહીએ છીએ. અને એની શરૂઆત ક્યારે થઈ હતી? તો 1494 જે ઇટાલીના એક પાદરી હતા લ્યુકા પેસિઓલી, એને આ પદ્ધતિને વિકસાવી હતી. અને અત્યારે મોટા ભાગની પેઢીઓ, કોઈ પણ પેઢી હોય તે દ્વિનોંધી નામક પદ્ધતિ પ્રમાણે હિસાબો લખે છે. તો આજે આપણે વિદ્યાર્થી મિત્રો ખાલી એટલું શીખ્યા છીએ કે શા માટે હિસાબો લખવા જોઈએ, શા માટે જરૂર પડી, એની શરૂઆત ક્યારથી થઈ, કોણે કરી, એની આજે આપણે ફક્ત વાત કરી છે. થેન્ક યુ વિદ્યાર્થી મિત્રો.